મૂળ દામનગર શહેરના અને હાલ સુરત એવા ડોક્ટર મહેશ ભાતિયાને મેડિકલ સાયન્સ ક્ષેત્રે અકલ્પનીય શ્રેષ્ઠ સિદ્ધિ બદલ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ દ્વારા વિશાખાપટ્ટનમ અને સાથે આંધ્રપ્રદેશ ખાતે એવોર્ડ એનાયત. દામનગર સમસ્ત લેવા પટેલ સમાજનું ગૌરવ વધારતા યુવાનની મેડિકલ સાયન્સ ક્ષેત્રે અકલ્પનીય સિદ્ધિ બદલ તેમને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. દામનગરમાં એક સામાન્ય પરિવાર કે જેમના પિતા રત્નકલાકાર છે તેમનું નામ છે રમણીકભાઈ ગોરધનભાઈ ભાતિયાનો પુત્ર ડોક્ટર મહેશ ભાતિયાએ સુરતને કર્મભૂમિ બનાવીને સહજ ક્લિનિકથી તબીબી વ્યવસાય કરતા ડોક્ટર મહેશના પિતા સામાન્ય રત્નકલાકાર છે. સાથે દાદા કે જે કડિયાકામ જેવા લેબર કાર્ય કરીને સંતાનને અલ્પ આવકથી તબીબી ક્ષેત્રે અભ્યાસ કરાવીને ડોક્ટર બનાવ્યો. પહેલેથી હતી જિજ્ઞાસા વૃત્તિ, કંઈક નવીન કામ કરવાની ઉદ્યમી સાહસ વૃત્તિએ ડોક્ટર મહેશને મેડિકલ ક્ષેત્રે હોમિયોપેથિક દવા મારફતે નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ કરવા માટે કરેલ પ્રયાસ સફળ થયા. આંધ્રપ્રદેશ સ્થિત સંસ્થા કે જે વજુ વર્લ્ડ રેકોર્ડ બુક દ્વારા 4 વર્ષના જૂના નિસંતાનપણાના કેસમાં ફક્ત 6 મહિનામાં હોમિયોપેથિક સારવારથી સફળતાપૂર્વકના પરિણામ બદલ સિદ્ધિની નોંધ લીધી છે. એક એવી કહેવત છે કે આગ કે દરિયામાં ક્યાંય કેડી નથી હોતી દોસ્ત, એનો અર્થ એવો નથી કે કોઈ સફર ખેડી નથી હોતી. અથાગ મહેનત અને શુદ્ધ ભાવનાથી કરેલ કાર્ય ક્યારેય વિફળ જતું નથી. નિસંતાનપણાના અશક્ય કેસોમાં પણ હોમિયોપેથિક સારવારથી રિઝલ્ટ આપીને વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો છે. વજુ વર્લ્ડ રેકોર્ડ વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશ ખાતે ડોક્ટર મહેશને વૈદક જાણે વારસામાં ઉતરી આવ્યું હોય તેમ શ્રીમંત સરકાર સયાજીરાવ ગાયકવાડ વડોદરા સ્ટેટ તરફથી વર્ષો પૂર્વે તેમના દાદા સ્વર્ગસ્થ વૈદ ભગવાનભાઈ તેજાભાઈ ભાતિયાને પણ દર્દી નારાયણની સેવા બદલ વૈદક RMPની પદવી એનાયત કરાઈ હતી. સમસ્ત લેવા પટેલ્સના સામાન્ય પરિવારના યુવાન ડોક્ટર મહેશ ભાતિયાએ નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ કરાવી અને અપાવેલ સિદ્ધિ બદલ સામાજિક વૈશ્વિક ધાર્મિક સંસ્થાના સૂત્રધાર અગ્રણીઓ શુભેચ્છા પાઠવી અભિનંદન પાઠવી રહ્યા છે. સહજ હોમિયોપેથી ક્લિનિક આંબા તલાવડી પાટીદાર સમાજની વાડીની બાજુમાં કતાર ગામ સુરત ખાતે આપનું સ્વાગત કરું છું. અમારે ત્યાં અહીંયા તમામ પ્રકારના રોગોની હોમિયોપેથિક સારવાર આપવામાં આવે છે, જેવા કે બાળ રોગો કે દાંત આવકતી વખતની તકલીફ, પથારીમાં પેશાબ કરી જવો, કરમિયા, કૃમિ, ઓછી યાદશક્તિ, કાકડા વગેરે. તમામ પ્રકારના સ્ત્રી રોગો જેવા કે અનિયમિત માસિક, સફેદ પાણી, પેડુમાં દુખાવો, કસુવાવડ, નિસંતાનપણું વગેરે. પેટના રોગો જેવા કે જૂનો કબજિયાત, ગેસ, એસિડિટી, હરસ, મસા, ભગંદર વગેરે જેવા પેટના રોગો. ગમે તેટલા જૂના અઠીલા ચામડીના રોગો જેવા કે દાદર, ખરજવું, કપાસી, ચહેરા પરની દાજ, ખીલ, ખીલના ડાગા, સફેદ ડાઘ, સોરિયાસિસ વગેરે જેવા રોગો, ગુપ્ત રોગો જેવા કે સ્વપ્નદોષ, શીઘ્ર પતન, અલ્પશુક્રાણુની સારવાર વગેરે, તથા અન્ય રોગો જેવા કે એલર્જી, શરદી. બીજા દવાખાનામાં દોડવું પડતું હતું તે હવે કાયમી અને સદંતર બંધ થયું છે, તે માટે અમે મહેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મારું નામ ચંદ્રિકભાઈ છે અને મારો આ દીકરો છે હિદય, એને ગળામાં કાકડાનો પ્રશ્ન 2 વર્ષથી હતો અને અમે જ્યારે દવા લેતા ત્યારે એને સારું થઈ જતું પણ ફરી પાછો એ પ્રોબ્લેમ આવી જતો હતો અને પછી અહીંયા હોમિયોપેથિક સહજ ક્લિનિક મહેશ ભાતિયા સરનો કોન્ટેક્ટ થયો અને એની પાસે આવ્યા અને એણે કીધું આનો કાયમી ઇલાજ થઈ જશે વગર ઓપરેશન, અને એમણે જે હોમિયોપેથિક દવા આપી એનાથી આજે બિલકુલ રાહત થઈ ગઈ છે, કોઈ પ્રશ્ન હવે ફરી ઊભો થતો નથી અને આજે ખૂબ સારું છે. એનું મતલબ જગ્યાએ ત્યાં ડૉક્ટરે મને ઓપરેશન કરાવવાનું કીધેલું, ઓપરેશન સિવાય સારું નહીં થાય, પણ મેં મહેશ સરનો કોન્ટેક્ટ કર્યો, મારા ફ્રેન્ડે આપ્યો નંબર અને મેં એની દવા ચાલુ કરી. ફક્ત 2 મહિનાની અંદર મને એકદમ દુખાવો પણ હોઈ ગયો અને પથરી પણ નાબૂદ થઈ ગઈ. એના બદલ મેં સહજ ક્લિનિક મહેશભાઈ પાતિયાનો ખૂબ ખૂબ આભાર. વિમલ ઠાકર, GTV ન્યૂઝ, દામનગર.